ललाट पटले वक्षस्थले कौस्तुभं नासाग्रे वरमौक्तिकं करतले वेणुर्गरे कंगनम् सर्वांगे हरिचन्दनं सुललितम् कंठे च मुक्तावलिं गोपास्त्रीपरिवेष्टितो विजयते गोपालचूडामणि। ओम अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। ओम श्री सहजानंद स्वामिने नमो नमः। ओम श्री हरिकृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नीलकंठाय नमो नमः। स्वामिनारायण। शनिवारे આપણે જોયું કે મહારાજે ગંગાધર શાસ્ત્રી દરબાર કેવલ ખાચરની જે કંઈ પણ તકલીફો હતી એ શાસ્ત્રી દ્વારા ઘરાસની વહેંચણી બાબતની જે વિક્ષેપ હતો એનું સમાધાન કરાવ્યું। ત્યાર પછી સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી અમારા ખાચરને કહે છે કે પછી થોડા દિવસ વીત્યા અને તમારા દાદા કેવલ ખાચર અતિશય બીમાર પડ્યા। તાવની પીડા ઘણી અસહ્ય થવા લાગી એટલે અક્ષરવૃષ્ટિમાં મહારાજને પણ સમાચાર મળ્યા એટલે મહારાજ થોડા પાર્ષદોને સાથે લઈ અને એવલ ખાચરની સાર સંભાળ લેવા માટે એવલ ખાચરના ઓરડામાં આવ્યા। એવલ ખાચરે ભક્તિ ભાવથી હાથ જોડી શ્રી હરિને પ્રણામ કર્યા અને મહારાજને કહ્યું કે હે મહારાજ, હે કરુણા સાગર, અત્યારે મારો દેહનો અંત સમય આવી ગયો છે, માટે આ બધા જ સંતોને અહીં સત્વરે બોલાવો, મારે દર્શનની તીવ્ર ઈચ્છા છે। સરસ મજાનું કીર્તન પણ લખાણું, इतना तो श्री जी करना जब प्राण तन से निकले, ये आ प्रसंग ऊपर की रचना थी। सब संत जन निकट हो, कारण शरीर का क्षय हो, इतना तो श्री जी करना जब प्राण तन से निकले। એટલે એવલ ખાચર મહારાજને એક જ વિનંતી કરે છે કે મારે બધા સંતોના દર્શન કરવા છે એટલે સત્વરે અહીંયા બોલાવી દે। જ્યાં સુધી મને બધા જ સંતોના દર્શન નહીં થાય ત્યાં સુધી મારા હૃદયમાં શાંતિ નહીં। એટલે તરત જ મહારાજે આજ્ઞાપાલક મુક્તાનંદ સ્વામી આદિ તમામ મોટેરા પરમહંસોને સત્વરે એવલ ખાચરની ઓરડીમાં બોલાવ્યા। બધા સંતો ત્યાં આવ્યા। સૌ પ્રથમ શ્રી હરિને પગે લાગ્યા। શ્રી હરિના દર્શનમાં મન જોડી અને યથોચિત બધા આજુબાજુ બેસી ગયા। એવલ ખાચરે સૌ સંતોને પ્રણામ કર્યા। સુગંધી ચંદન, અક્ષર, કુમકુમ, સુંદર ફૂલોના હાર તોરા, સોનાના આભૂષણ, નૈવેદ્ય, ધૂપ, દીપ આવી રીતે રાજાને આપવા લાયક જે રાજોપચારની જે પૂજા સામગ્રી હોય એ વડે ભગવાનની પૂજા કરી અને સુંદર ચંદન અને સુંદરમાં સુંદર ફૂલના હાર વડે તમામ પરમહંસોની પણ પૂજા। તે વખતે દરબાર મૂળુ ખાચર અને જીવા ખાચર એ પણ તમારા દાદા એવલ ખાચરની સાર સંભાળ ખબર અંતર પૂછવા માટે ત્યાં આવ્યા। બંને મહારાજને પ્રણામ કર્યા, બેઠા છે। એવલ ખાચરના સમાચાર પૂછ્યા અને પછી કહ્યું કે આ બુદ્ધિમાન તમારા પુત્ર દાદા ખાચરની ભલામણ અમને કઈ કરવાની હોય તો કરો। સગાવાલા હતા ને, મૂળુ ખાચર ને જીવા ખાચર, એબલ ખાચરના સગા હતા અને દાદાની ઉંમર હતી કેટલી? 12 વર્ષ।
એટલે મોટા સગા સંબંધીમાં આગેવાનો હોય, સમાજમાં એવું રિવાજ હોય કે જે પરિવારમાં જે મોટા હોય એને ભલામણ કરે. એટલે બધાએ કીધું એવલ ખાચરને કે તમારા દીકરાની અમને સગાવાલાઓને કઈ કુટુંબીઓને કઈ ભલામણ કરવાની હોય તો કરો. એવલ ખાચરનો જવાબ સાંભળવા જેવો છે. લૌકિક નથી, અલૌકિક છે. એવલ ખાચર અંત સમયે મૂળુ ખાચર, જીવા ખાચર વગેરે સંબંધીજનોને કહે છે કે આ મારો પુત્ર દાદા ખાચર શ્રી હરિએ સુદામાની જેમ સ્વીકાર કરી અને એને મહાન સુખીઓ બનાવી દીધો. અનંત બ્રહ્માંડોની ઉત્પત્તિ, સ્થિતિ અને લયના કારણ સાક્ષાત સ્વામિનારાયણ ભગવાનના હસ્તકમળમાં મેં મારા દીકરા દાદા ખાચરનું કાંડું સોંપી દીધું છે. હવે બીજા કોઈને ભલામણ કરવાની મારે જરૂર નથી, કારણ કે જેના હાથમાં બધી સત્તા હોય એના જ હાથમાં કાંડું સોંપી દીધું, તો પછી બીજાની કઈ જરૂર હોય? એકવાર સુપ્રીમ કોર્ટમાંથી જજમેન્ટ આવી જાય પછી હાઈકોર્ટમાંથી કે નીચલી કોર્ટમાંથી કઈ ચુકાદો લેવાની જરૂર પડે નહીં. એમ સુપ્રીમ લોર્ડ સ્વામિનારાયણ ભગવાનના હાથમાં જ મેં મારા દાદાનું કાંડું પહેલેથી જ સોંપી દીધું છે. એટલે હવે કોની જવાબદારી છે? સ્વામિનારાયણ ભગવાનની જવાબદારી. અન્ય મનુષ્ય કે જે જન્મ મરણના દુઃખને ભોગવી રહ્યો છે અને તેના માથા ઉપર કાળરૂપ અજગરનો ભય નિરંતર તોડાયેલો છે, આ સંસારના દુઃખથી કલેશ પામતા બીજાની સંભાળ રાખવાની હું અપેક્ષા પણ કેમ રાખું? ઇનડાયરેક્ટ કીધું, ડાયરેક્ટ એમ ન કીધું. ડાયરેક્ટ શું અર્થ થાય કે હે મૂળુ ખાચર, એ જીવા ખાચર, તમારી માથે તો કાળનો ભય છે, તમે શું મારા દાદાની સંભાળ રાખવાના? તમે યાદ છો ને કાલ નથી, તો તમે મારા દીકરાની શું સંભાળ રાખવાના? તો તમે તો સંસારના દુઃખમાં ને ક્લેશમાં આસક્ત છો, તમારા માથે પણ કાળરૂપ અજગરનો ભય નિરંતર તોડાયેલો છે, તો પછી તમારી પાસે મારે શું અપેક્ષા રાખવાની? તમે કઈ ભગવાન નથી, તમે તો જીવ છો, જન્મ મરણને ભોગવનારા છો, ભવાટવીમાં ભટકનારા છો, માટે તમારા હાથમાં કે મારા દીકરાનું કાંડું સોંપાય? મનુષ્યને આ શ્રી હરિ ભગવાન સિવાય આ લોકમાં બીજો કોઈ સાચો હિતેચ્છુ મિત્ર છે જ નહીં. કારણ કે જગતમાં જેટલા પણ સંબંધો છે, સ્ત્રી, પુત્ર, ભાઈ વગેરે વગેરે વગેરે, એ બધા અંતે તો સ્વાર્થ પરાયણ જ હોય. કેવા સંબંધો છે? બધા સ્વાર્થ પરાયણ જ હોય છે. કોઈ કોઈની સાથે પરમાર્થની વાત કરતું હોતું નથી. લગ્નમાં ભેગા થયા હોય કે પારિવારિક કોઈ પ્રસંગમાં ભેગા થયા હોય ત્યારે શું આત્મા કલ્યાણની ચર્ચા કરે છે? ત્યાં સ્વાર્થની જ વાત થતી હોય, અને અહીંયા નોકરી લગાડો, અહીંયા આનો ધંધો સેટ કરો, બસ એવી જ બધી વાતો ચાલતી હોય કે આત્મા કલ્યાણની વાતો કોઈ કરતું નથી. એટલે કહે છે કે ભગવાન સિવાય જીવના કોઈ સાચા મિત્ર જ નથી. અને મહારાજે એવલ ખાચરનું આવું વચન સાંભળ્યું, એવલ ખાચરની સમજણ જોઈ અને એવલ ખાચર ઉપર મહારાજ ખૂબ રાજી થયા અને શ્રી હરિએ એવલ ખાચરની જાહેરમાં ખૂબ પ્રશંસા કરી. એવા સમયે એવલ ખાચર પલંગ ઉપરથી નીચે ઉતરી અને જમીન ઉપર બેઠા અને કરોડો કરોડો સૂર્ય જેવા પ્રકાશમાન, કરોડો કામદેવના ઘરોને ઉતારનારા દુનિયાની સુંદરતા એક ક્ષણમાં ઝાંખી પડી જાય એવા પોતાના ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનનું હૃદય કમળમાં નિરંતર ધ્યાન કરવા લાગ્યા. ધ્યાન કરતા કરતા એમનો જીવ ભગવાનની મૂર્તિમાં એકાકાર થઈ ગયો અને જેવો આત્મા પરમાત્માના આકારે થઈ ગયો એટલે દેહ છે એ છૂટી ગયો. इतना तो श्री जी करना जो प्राण तन से निकले. આવું મત એ મૃત્યુ સુધારવા બરોબર છે. તેઓ સાક્ષાત પરાત્પર પરબ્રહ્મના અક્ષરધામમાં
સિધાવ્યા. શ્રી હરિએ તેમનું અર્ધોદેહિક કર્મ તમારા પિતા દાદા ખાચર પાસે જ કરાવ્યું, કારણ કે અર્ધોદેહિક કર્મનો અધિકાર કોની પાસે છે? કેવળ અને કેવળ પુત્ર પાસે છે. જો પુત્ર ન હોય તો એની અવેજીમાં કોણ કરે? ભાઈ, પિતા અથવા તો બીજા સગા સંબંધી. પણ પુત્ર હોય તો પુત્રનો જ અધિકાર. એટલે ઉર્ધ્વદેહી કર્મ કરતી વખતે શ્રી હરિએ બુદ્ધિમાન લાધા ઠક્કર, ક્રૂરજી ઠક્કર, પ્રેમજી ઠક્કર આ ત્રણેયને ઘી લાવવાની આજ્ઞા કરી. તેમણે જરૂર કરતા વધારે ઘી લાવ્યું અને શ્રી હરિએ વધારાનું ઘી ભક્તોને સાથે પાછું મોકલી દીધું. શ્રી હરિના સદબુદ્ધિ વાળા તે ભક્તોએ શ્રી હરિનો એક અણુ જેટલો પણ અવગુણ લીધો નહીં. કોઈએ પણ અવગુણ લીધો નહીં. શું કામ? જરૂરિયાત પૂરતું ઘી લઈ લીધું, બાકી પાછું મોકલી લીધું. અવગુણ લેવા વાળો હોય તો શું કે ભગવાનનું ક્યાં હતું? આ તો એબલ ખાચર નું જ હતું. એબલ ખાચર ના ઘરમાંથી જ આવ્યું હતું. પણ ભગવાન છે એ વધારાનું ઘી પાછું મોકલાવી દીધું, બગાડ કરવા દીધો. એટલે શ્રી હરિ તેમના ઉપર રાજી થયા, તેમને પુરસ્કાર આપ્યો અને સર્વ કામકાજમાં વિચક્ષણ શ્રી હરિએ લાધા ઠક્કર અને ક્રૂરજી ઠક્કરને અમારા પિતા દાદા ખાચરના મુખ્ય કારભારી પદે નિયુક્ત કર્યા. કોને? લાધા ઠક્કર અને ક્રૂરજી ઠક્કર આ બેને મુખ્ય કારભારી બનાવી દીધા. તેના દરબારગઢના. શું કામ? તો દાદો તો 13 વર્ષનો હતો, એને કઈ ગતાગમ પડે નહીં. તમારા પિતા દાદા ખાચરે તમારા દાદાના કારજમાં સફેદ સાકર પાયેલા સાટા, બીજા 7 પ્રકારના પકવાન કરી અને સૌને સગા સંબંધીઓને જમાડ્યા. 7 પ્રકારના પકવાન એટલે કે 7 પ્રકારની મીઠાઈઓ. કારણ કે દાદા ખાચર જન્મથી જ ઘણા ઉદાર સ્વભાવના હતા. કેવા હતા? જન્મથી જ ઉદાર સ્વભાવના હતા. અને દાનીઓમાં પણ કર્ણની માફક શિરોમણી હતા. આ રીતે તેમણે તમામ સગાવાલાઓને, ભક્તોને ખૂબ ભાવથી જમાડ્યા. બ્રાહ્મણોને જમાડ્યા. બ્રાહ્મણોને પ્રેમથી પુષ્કળ દક્ષિણાઓ આપી. અન્નાર્થી આવે એને પણ જમાડે. અને તમારા પિતાજીની પાછળ 1 મહિના સુધી તો સંતોને નિત્ય રસોઈ કરી અને જમાડ્યા. શું કર્યું? 1 મહિનો એટલે કેટલા દિવસ? 30 દિવસ સુધી સતત દાદા ખાચરે પિતાજીની પાછળ સંતોને રસોઈ આપી અને જમાડ્યા. નહીં તો શું કરે? એકવાર રસોઈ આપે એટલે પૂરું. પણ હમણાં આખો મહિનો. અને એટલું જ નહીં, મહારાજને પ્રાર્થના કરી કે બ્રહ્મચારી સંતોને હજી વધારે રોકો અને ચાતુર્માસ પણ અહીંયા બધાને રોકો. શું કીધું? ચાતુર્માસ ગઢપુરમાં જ બધાને રાખવાના. પછી સત્સંગ વિચરણ કરવા માટે મોકલજો, પણ 4 મહિના તો અહીંયા જ રોકાવાનું છે. દ્રઢ નિયમ વાળા જીવુબા એક દિવસ ભાતના સ્વાદુ પકવાન કરાવી બ્રહ્મચારી સંન્યાસી સંતોને જમાડી અને તૃપ્ત કરે છે. તેવી જ રીતે શ્રદ્ધા અને આદર ભાવ વાળા લાડુબાએ પણ એક દિવસ સુંદર પકવાન, શાકભાજી વગેરે ભોજનોથી સંતોને જમાડ્યા. દીકરીઓએ પણ પિતાજીની પાછળ કાર્ય કર્યું. આ પ્રમાણે વારાફરતી તે બંને બહેનોએ પીડાને ટાળનારા પરમ પ્રિય શ્રી હરિને તથા સંતો વગેરેને ચાતુર્માસ પૂરા થાય નહીં ત્યાં સુધી જમાડી અને તૃપ્ત કર્યા. પછી જીવુબા અને લાડુબા બંને ભેગા મળી ચાતુર્માસ પૂરા થાય એટલે દિવાળી આવે. દિવાળી ઉપર અન્નકૂટનો મહોત્સવ કરાયો. અને એ મહોત્સવ તો એવો ઉજવ્યો કે એ મહોત્સવના દર્શન તો મોટા મોટા મહારાજાઓ કરતા તો એને પણ વિસ્મય થતું. એટલું બધો મોટા પાયે અન્નકૂટ કર્યો. તે જ રીતે લાડુબા એ પણ આદર સહિત ભક્તિ ભાવથી મોટો પ્રબોધિનીનો મહોત્સવ કરાવ્યો હતો. સત્સંગી જીવન 3જા પ્રકરણમાં આનો વિસ્તાર આવેલો છે. કારણ કે બંને એકબીજાના નહીં, પેલા વેચી દીધા હતા ને, સુદના અને વધના. સુદના હતા એ ઉત્સવ કોણ કરતું?
સુદના હતા એ લાડુબા અને વધના હતા એ જીવબા. એટલે એવી રીતે બંને ઉત્સવ કર્યો જેના જે ભાગમાં આવ્યો હોય. અને આવી રીતે ભગવાને પોતાના બધા જ ભક્તોના મનોરથ પૂરા કર્યા અને વાસુદેવ નારાયણના ઓરડામાં જ શ્રી હરિ ત્યારથી દેવા લઈ ગયા. વિશેષ કથા આપણે આવતીકાલે શ્રવણ કરશું. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ સહજાનંદ સ્વામી મહારાજ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ.